કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં ધોરણ 10 વિષય ઇંગ્લિશનું આપણે આદર્શ ઉત્તરવાહીનું પેપર પહેલું જોવાના છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. આપણને ખ્યાલ છે એમ કે આદર્શ ઉત્તરવાહી એટલે શું થાય તો કે બોર્ડ દ્વારા જ બહાર પાડેલી ઉત્તરવાહી એટલે કે જવાબ વહી કે જે બીજા બોર્ડના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભરેલી હોય તેવી ઉત્તરવાહીઓ. બરાબર, આ ઉત્તરવાહી 2016ની છે. અત્યારે કોર્સ ફરી ગયો છે, તમારે કોર્સ જોવાનો નથી, પરંતુ મિત્રો પેપરને કેવી રીતના ભરવું તે આમાંથી તમે ચોક્કસપણે સમજી જશો, શીખી જશો. બસ આપણે તો એ જ જોતું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. અહીંયા ઇંગ્લિશનું પેપર આપેલું છે. સૌપ્રથમ આ ડિઝાઇન છે. શું કામ તો કે આગળના પત્તે લખેલી માહિતી, તમારા સીટ નંબર ને વગેરે વસ્તુ છે તે મિત્રો અહીંયા છપાઈ ન જાય, છાપ ન પડી જાય, એટલા માટે એ તમને ખ્યાલ જ છે. સેક્શન એ અહીંયા લખેલું છે. નવો સેક્શન હર હંમેશ નવા પત્તે લખવાનો હોય તે તમને ખ્યાલ છે. બરાબર, એમાં જોવો આની સિસ્ટમ કેવી છે. આ બેને લખેલા, બેન કે ભાઈ જેને લખેલું હોય તેમની સિસ્ટમ જોવો તો કે આન્સર 1 એવી રીતના અહીંયા લખેલું છે અને અહીંયા હાંસિયામાં એરા કરેલા છે. બરોબર, આવી ટાઈપની સિસ્ટમથી લખેલું છે અને કેવી રીતના સ્પષ્ટ છૂટા છૂટા અક્ષરે અને સારા અક્ષરે આખું પેપર ભરેલું છે, જોઈ શકો છો. પછી એક પ્રશ્ન પૂરો થાય છે તો 2 લીટી છોડે છે, પછી આન્સર 2 એવું લખે છે, 1 લીટી છોડે છે અને પછી બીજો જવાબ લખે છે. પ્રશ્ન લખવામાં ટાઈમ વેસ્ટ કરતા નથી. સારી વસ્તુ કહેવાય. પ્રશ્ન લખવો ન જોઈએ. બરાબર, ડાયરેક્ટ આન્સર જ લખવાનો હોય, જવાબ જ લખવાનો હોય. પ્રશ્ન તો ખબર જ હોય સાહેબને કે કયો પ્રશ્ન પૂછ્યો, તો પેપર ચેક કરવા વાળાઓને જે મેઇન માહિતી છે ત્યાં નીચે લીટી કરેલી છે, જોઈ શકો છો. અથવા તો એમ કરી શકો કે આન્સર 1 પૂરો કરીને આમ લીટી કરી શકો, પછી આન્સર 2 આવે, પછી પાછી આમ લીટી કરી શકો. આન્સર 1 આન્સર 2 અહીંયા લખી શકો, અથવા તો અહીંયા લખી શકો આન્સર 1 આન્સર 2. બને તો હાંસિયામાં ઓછી વસ્તુ લખવી, અથવા તો કાંઈ ન લખો તોય ચાલે. બરાબર, કેવા વ્યવસ્થિત રીતના છૂટા છૂટા અક્ષરે લખેલું છે. ખાસ માહિતી ઇંગ્લિશમાં યાદ રાખવાની કે હર હંમેશ નીચેની લીટીને અડાડીને લખવાનું ખાસ ધ્યાન રાખજો. કોઈ કોમેન્ટ ન કરે કે ઉપરની લીટીને અડાડીને લખીએ તો ચાલે. ગુજરાતીમાં કોઈ કોમેન્ટ ન કરે કે નીચેની લીટીને અડાડીને લખીએ તો ચાલે. નીચેની લીટીને ગુજરાતીમાં ન જ લખવાનું હોય અડાડીને, અને ઇંગ્લિશમાં હર હંમેશ નીચેની લીટીને અડાડીને જ લખવાનું હોય. ગુજરાતી ઉપરની લીટીને અને ઇંગ્લિશ છે નીચેની લીટીને અડાડીને લખવાનો. આવી રીતના તમારે વ્યવસ્થિત લખતું જવાનું. નવો સેક્શન હર હંમેશ નવા પત્તે લખવાનો. ચેકચાક બને ત્યાં સુધી કરવાની નથી. ન કરે નારાયણ, કંઈક ચેકા પડે માનસીય પડે તો કાંઈ વાંધો નહીં, પરંતુ આ બેને જોવો ચેકો પડેલો છે, ખાલી એક જ લીટી કરેલી છે. અવળી લાઈન ચેકો છે, ખાલી એક જ લીટી કરેલી છે. એવી રીતના ચેકો મારવાનો. આવી રીતના આમામ ઘૂંટવાનું નથી. બરાબર, માત્ર ને માત્ર એક લીટી કરવાની. આ પેપર ચેક કરેલું છે એટલે અહીંયા આવી ટાઈપના તમે લીટા જોઈ શકો છો. અહીંયા રાઉન્ડ કરેલું છે, એ રાઉન્ડ ચેક કરેલું છે એટલા માટે કંઈક ભૂલ હશે એટલે ચેક કરેલું, એટલે ત્યાં રાઉન્ડ કરેલું છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો શોર્ટ નોટ લખેલી છે. આ ચેકો પડે છે, માત્ર એક લીટી જ કરેલી છે, જોઈ શકો છો. ખાલી લાગવું જોઈએ કે આ ચેકો છે તો માત્ર એક લીટી જ આપણે કરવાની. હવે અહીંયા જોઈ શકો છો સેક્શન બી છે. નવો સેક્શન હર હંમેશ નવા પત્તે હોય. આન્સર 12 છે. કેવો વ્યવસ્થિત રીતના જવાબ લખેલો છે તમે જોઈ શકો છો. અહીંયા ચેકા પડ્યા છે, આખો પ્રશ્ન ચેકો પડ્યો છે તો માત્ર ને માત્ર એક લીટી જ આવી રીતના કરેલી છે. અથવા તો આખામાં ચેકો તમે આવી રીતના 3 લીટી કાં 4 લીટી આવી રીતના પણ તમે મારી શકો, કરી શકો. બરાબર, જ્યાં મેઇન માહિતી હોય તેની નીચે લીટી પણ કરેલી છે. હવે આટલું પત્તું કોરું છે તોય કોરું છોડી અને હર હંમેશ નવો સેક્શન નવા પત્તે હોય, પરંતુ એ સેક્શન નવો નથી. બરાબર, પરંતુ આ વસ્તુ લખેલી નહીં હોય એટલા માટે કોરું છોડેલું છે. પ્રશ્ન 15મો, છૂટું વ્યવસ્થિત લખેલું છે, પરંતુ આ જે લીટી વધારાની છોડેલી છે, બહુ વધારે માત્રામાં લીટી છોડેલી છે, એટલી લીટી આપણે છોડવી જોઈએ નહીં. ધ્યાન રાખજો. જુઓ અહીંયા કંઈક ભૂલ છે તે ભૂલ સુધારેલી છે. આવી રીતના તમારા પેપર ચેક થતા હોય. અહીંયા 4 લખેલું છે, તે માર્ક મૂકેલા છે, તમે જોઈ શકો છો. રિપોર્ટ રાઇટિંગ અહીંયા છે. નવો સેક્શન નવા પત્તે. આન્સર 19 અહીંયા લખતા ભૂલી ગયા હતા એટલે અહીંયા પછી લખેલું છે આન્સર 19. અહીંયા રિપોર્ટ રાઇટિંગ છે અને શેનો રિપોર્ટ છે તમે જોઈ શકો છો. ચેકો પડ્યો છે તો માત્ર એક લીટી કરેલી છે. ગ્રામર મિસ્ટેક ન થાય તેનું ધ્યાન રાખજો.
વ્યવસ્થિત રીતના સારા અક્ષર કરીને તમારે લખતું જવાનું રહેશે. અક્ષર એકદમ વ્યવસ્થિત હોવા જોઈએ. આન્સર 20 મેસેજ રાઇટિંગ છે તો જોઈ શકો છો મેસેજ રાઇટિંગ લખેલું છે. અત્યારે ઈમેલ રાઇટિંગ બહુ પૂછે છે, બરાબર. ઈમેલ રાઇટિંગ તમારે શીખી લેવાનું આ વખતે. મોસ્ટ ટાઈમ પે ઈમેલ રાઇટિંગ, બરાબર. અને આવા જે છે એસે રાઇટિંગ છે, ઈમેલ રાઇટિંગ છે, તેમાં માર્ક કવર કરવાના હોય. જરૂરી તમારે તે લખતા શીખવાનું. ઈમેલો ગોખતા નથી શીખવાના, પરંતુ લખતા શીખવાના છે, બરાબર. અને ઈમેલો તો આપણે ઘણા વ્યક્તિઓને કર્યા જ હોય, અને કંપનીના જે મેલો આવતા હોય ને એ તમારા ફોનમાં તમે જોતા જ હોય કેવી રીતના વ્યવસ્થિત મેલ લખેલા હોય, તેવી રીતના આપણે ત્યાં મેલ લખવાનો, બરાબર. પહેલાં અમારી વખતે લેટર રાઇટિંગ આવતા, કારણ કે ત્યારે પત્ર વ્યવહાર થોડા ઘણા પ્રકારમાં ચાલતો હતો. જોકે ત્યારે મોસ્ટ ઓફ બંધ થઈ ગયો હતો, પરંતુ મોબાઈલમાં મેસેજ રાઇટિંગ, આ ઈમેલ ને એવું બધું બહુ હતું નહીં. મોબાઈલના મેસેજ રાઇટિંગ તો પૂછે નહીં, કારણ કે 5 લીટીનો મેસેજ હોય. આ ઈમેલ રાઇટિંગ હવે નીકળ્યું છે, એની સારી માહિતી છે કે ઈમેલ રાઇટિંગ પૂછે છે, બરાબર. આન્સર 21 કેવો વ્યવસ્થિત લખેલો છે. અહીંયા એક લખીને વચ્ચે એક લીટી આ છોડી છે, તમે જોઈ શકો છો. આવી રીતના એક લીટી આપણે છોડવાની થતી નથી, વચ્ચે એવી રીતના નહીં. અહીંયાથી જ ચાલુ કરવાનું, એવી જ રીતના લખવાનું હોય. એમને વધારે પ્રમાણમાં લીટી છોડવાની નહીં. જો અહીંયા કેમ ભેગું લખેલું છે તેવી રીતના. નવો પેરેગ્રાફ આવે તો એક લીટી છોડવાની. એસે રાઇટિંગ છે તો વ્યવસ્થિત રીતના લખેલું છે એસે રાઇટિંગ, બરાબર. જોઈ શકો છો શેનો એસે છે કે ભાઈ અ વિઝિટ ટુ અ મોડર્ન વિલેજ. અને મિત્રો અહીંયા એક થોટ એટલે કે સુવિચાર કે એવું કંઈક લખેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા પહેલો પેરેગ્રાફ અહીંયાથી પાડેલો છે, તો બીજો પેરેગ્રાફ તેની નીચે અહીંયાથી જ પડે છે, ત્રીજો પેરેગ્રાફ અહીંયાથી જ પડે છે. તેનું તમારે ધ્યાન રાખવાનું રહેશે, વ્યવસ્થિત રીતના તે તમારે જોવાનું રહેશે. અહીંયા વચ્ચે પણ એને બેને કે ભાઈએ કંઈક વ્યવસ્થિત રીતના અહીંયા થોટ કે સુવિચાર કે કંઈક કાવ્ય જેવું ઇંગ્લિશમાં લખેલું છે સેન્ટેન્સ, સપ્લી લીધી છે. તો આ પત્તું જે છેલ્લું પત્તું હજી ભરવાનું બાકી હોય તે પહેલાં આપણે સપ્લીની માંગણી કરી લેવાની રહેશે, અને સપ્લી લઈ લેવાની રહેશે. શું કામ વહેલું માંગણી કરવાની? કારણ કે સપ્લી દેતા 2-5 મિનિટની વાર લાગે તો આપણો સમય ન બગડે એટલા માટે થોડીક વહેલી સપ્લી આપણે માગી લઈશું. સપ્લીમાં એ પહેલેથી જ લખવાનું ચાલુ કરી દેવાનું છે. હર હંમેશ ગમે એટલી સપ્લી ભરાય કે ગમે તે થાય, નવો સેક્શન નવા પતે લખવાનું તો યાદ રાખજો. પછી એસે રાઇટિંગ અહીંયા પૂરો થયો હોય ને અહીંયા અમુક લીટી જ વધી હોય, અને એના પછી ઈમેલ રાઇટિંગ આવતો હોય તો ઈમેલ રાઇટિંગની એસે રાઇટિંગની નવા પત્તેથી ચાલુ કરી દેવાય. પરંતુ ક્વેશ્ચન આન્સરને હોય તે એક જ પત્તામાં લખવાના હોય, તે તમને ખ્યાલ છે. અહીંયા લેટર રાઇટિંગ લખેલો છે, તમે જોઈ શકો છો. આ લેટર છે, એડ્રેસ લખેલું હોય. કોને લખે છે તો કે ડિયર પાપાને લખે છે. અને અહીંયા જુઓ, આ ધ્રુવલનું પેપર છે, ધવલનું પેપર છે, ધવલનું. જો અહીં લખ્યું ને ધવલ, બરાબર. અથવા તો કાંઈ ક્વેશ્ચન એવું હોય કે ધવલ એના પપ્પાને પત્ર લખે છે તો તમે તે પત્ર લખો, તો અહીંયા એટલે ધવલ લખેલું છે. નકર જો લેટર રાઇટિંગ કે ઈમેલ રાઇટિંગમાં કોઈ દિવસ જો નામ લખેલું ન હોય તો એની જગ્યાએ તમારે ક્યાંય લખવાની જરૂર પડે તો XYZ ને એવું લખવાનું. કોઈ દિવસ તમારે તમારું નામ લખવાનું નહીં, બરાબર. કારણ કે તે કોપી કેસમાં ગણાય, એટલે નામ કોઈ દિવસ તમારે તમારું લખવાનું નહીં રહે, તેનું ધ્યાન રાખજો. આની સાથે સાથે આ પેપર પૂરું થાય છે. બીજું પેપર આપણી બીજી ચેનલ એટલે કે શિવમ વામજા ચેનલમાં મૂકવાના છીએ. થોડીક વધારે તમને ઇન્ફોર્મેશન આપું તો આપણે શિવમ વામજા ચેનલમાં ભણવા સિવાયની બહારના નોલેજેબલ વિડીયો મૂકવાના, જીકેના વિડીયો મૂકવાનું શરૂ કર્યું છે. તે તમે વિડીયો એક અચૂકથી જોજો, જરૂરથી કોમેન્ટ કરજો કેવા વિડીયો લાગ્યા છે. અને મિત્રો, આ વસ્તુ અત્યારથી મેં એટલા માટે મૂકેલી છે કે તમારે વેકેશનમાં શું કરવાનું ઘણા બધા વ્યક્તિ પૂછશે, તો એ વેકેશનની વસ્તુ છે. અત્યારે એક્ઝામ ટાઈમે તમારે ક્યારેક ફ્રેશ થવા ટાણે તમે જોઈ લ્યો તો બરોબર છે, એકાદો જોજો, રિવ્યૂ પણ તેમાં તમે મને આપજો, પરંતુ ફ્રેશ થવાના ટાઈમે તમે જોજો. પરંતુ વેકેશનમાં તમે દરેક વિડીયો જોજો, તમારું નોલેજ વધારશો, ખૂબ જ ઉપયોગી છે. અને આવી વિડીયો તમારા પેરેન્ટ્સને એટલે કે તમારા મધર ફાધરને પણ ગમશે, એટલે કે તેમના ફોનમાં પણ તમે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી દેજો. અને મિત્રો, જરૂરથી તેમને પણ કહેજો કે એ વિડીયો જોવે, ખૂબ જ મજા આવશે. કોન્ટેન્ટ તમે જોજો, બહુ વિચારીને મહેનતવાળું કોન્ટેન્ટ હું ગોતીને તેમાં લાવું છું, તમે જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે એટલું જ રાખવાનું છે. આશા રાખું છું કે ઇંગ્લિશનું પેપર ભરતા તમે શીખી ગયા હશો. મજા આવી છે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.